છે સામાજિક કાર્યકર્તા રુઝાન ખંભાતાજી ભી રુઝાનજી આપનું ખૂબ ખૂબ સ્વાગત છે ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં જે પ્રકારે ઘટના ઘટી છે જેમાં કહી શકાય કે લગ્ન જીવનના 6 વર્ષથી વધુ સમય થઈ ગયો અને સતત મેન્ટલી ટોર્ચર કરવામાં આવતી હતી અને આખી ઘટનામાં વારંવાર સ્ત્રીને માવતર જવા માટે ફરજ પાડવામાં આવતી હતી એ દરમિયાન 2500 રૂપિયા ભરણ પોષણની કોર્ટે કાર્યવાહી માટે પણ વાત કરી હતી પરંતુ હજુ સુધી ભરણ પોષણ નથી મળ્યું અને કાયદાકીય રીતે કાર્યવાહી આગળ વધે એ પહેલા ફેસબુક થકી ટ્રિપલ તલાક આપી દેવામાં આવ્યો છે એટલે કે ક્યાંક ને ક્યાંક આ મહિલા જેને રમકડું હોય મનફાવે એમ પોતપોતાના નિર્ણયો લઈને આ મહિલાની જિંદગી પરથી કહેવાય કે જવાબદારીમાંથી હાથ ઉઠાવી લીધા છે શું ક્યારે ને કેવી રીતે કાર્યવાહી આ પ્રકારની મહિલાઓ માટે થવી જોઈએ સામાજિક અને કાયદાકીય ધોરણે સૌથી પહેલા તો કોર્ટે કહ્યું છે કે હવે કોઈ આવી રીતે ટ્રિપલ તલાક નહીં થાય એટલે આ તો કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ આવી ગયો પહેલો પોઈન્ટ બીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જે મારે કહેવું હતું તમે બેનને પૂછ્યું બેને જવાબ ના આપ્યો કે સમાજ સમાજ નથી જોડે ઉભો રહેતો બેને કહ્યું સમાજ ઉભો રહે છે બેન કયો સમાજ ઉભો રહે છે મેં અત્યાર સુધી અગર આ બહેનોની પીડા જોઈ છે તો બહેનોની પીડામાં મેં એવું જોયું છે કે તું સમાજ બેનને ચૂપ કરાવે છે કે ભાઈ તારે આવી રીતે જ જીવવાનું છે તારી જિંદગી આ જ છે તારા આધર તું મરશે પતિને ત્યાં જીવશે પતિને ત્યાં અનફોર્ચ્યુનેટલી સમાજના ડરથી એના પેરેન્ટ્સ બી એના મા બાપ બી એને એક્સેપ્ટ નથી કરતા કે છે ભાઈ હવે તું તું તારું ફોડી લે ના તો મારી બીજી દીકરી અમારા ઘરનું નામ બગડશે એટલે સમાજના લીધે આ બધું થાય છે એટલે મારે તો કેવું છે કે સમાજે આગળ આવી અને સૌથી પહેલા સમાજને શરમાવું છે કારણ કે આ સમાજના નામે બધી દીકરીઓ શું કહેવાય ઘણી દીકરીઓ પોતાની જિંદગી બી ટૂંકાવે છે અને ઘણી દીકરીઓની જિંદગી જોખમ અરે નર્ક બની રહી છે આ સમાજના લીધે એટલે જે બધા સો કોલ્ડ સમાજના આગેવાનો છે જે બધા ઊભા રહી જાય છે એવરી ટાઈમ કે અમે સમાજનું લઈશું પોલિટિકલી આર્મ ટ્વિસ્ટિંગ કરે બધી સંમેલનો કરે પણ ભાઈ તમે આટલું બધું કરો છો પણ પોતાની ઘરની દીકરીઓ માટે તો કરો ગામ માટે શું કામ કરો છો તમારા છોકરાઓ જે કઈ રીતે છોકરીઓને હેરાન કરે છે એ તો જુઓ તમે તમારી મર્દાનગી બતાવવા તમારી ઇગોઇઝમ બતાવવા તમારી પેટ્રાઇકલ સોસાયટી બતાવવા તમે બે દીકરીઓ તમારી પોતાની સમાજની દીકરીઓ પર જુલમ કરો છો અને તમને એની કઈ શરમ નથી ને પછી આપણે જે છે અમે કોર્ટમાં ગયા અમે આમ કર્યું અમે તેમ કર્યું પણ પહેલા આપણે આપણું ઘર તો સીધું કરો આ ઇમ્પોર્ટન્ટ ચીજ મારે ખાસ કેવી હવે જ્યારે ને આ ખાલી એક સમાજની નહીં હું બધા સમાજમાં વાત કરી રહી છું કારણ કે અત્યારે આગળ ફીમેલ આપણે સેક્સ રેશિયો જે ઓછો થઈ ગયો બધા સમાજ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ એ છે કે ભાઈ તમને બધાને આપણે હસબન્ડ આપણે દીકરા માટે વહુ તો જોઈએ છે પણ કોઈને દીકરી જોઈતી નથી અને બધી સમાજ ઇન્વોલ્વ થઈ જાય છે એમાં સ્ત્રી પુરુષ ઇક્વલી ઇન્વોલ્વ છે અગર બેને બીજી વાત કરી મારે ખાસ કેવું છે 498 કલમ ડોમેસ્ટિક વાયલન્સ ની કલમ બહુ જ સારી કલમ હતી ધારદાર કલમ હતી પણ બધા લોયરોએ મળીને આખી કલમ ની પથારી ફેરવી નાખી એટલા માટે મારે કેવું છે લોયર નું નામ એટલે દેવું છે કારણ કે મારી પાસે કેસ આવે છે જેન્યુઇન 498 ના કેસ હોય જેન્યુઇન કે પેલો છોકરો છોકરી એટલે હસબન્ડ વાઈફ ને ડોમેસ્ટિક વાયલન્સ કરે ઘણીવાર સાસુ બિચારા વચ્ચે હોય નહીં સસરા વચ્ચે નહીં હોય સાસુ હોસ્પિટલમાં હોય સાસુ બહારગામ હોય પણ લોયરો શીખવાડે ફિટ કરી દઈશું આપણે બેન ફિટ કરી દઈશું અને ફિટ કરી દેવામાં આખી કલમની પથારી ફેરાઈ ગઈ એટલે આપણે જે આપણે લો તો છે વ્યવસ્થિત લો છે પણ બધું લૂપહોલ શોધી શોધીને સીધે રસ્તે જવા કરતા આપણે આડા રસ્તે જઈએ છીએ ને એના લીધે આખી આપણી પથારી ફરી જાય બિલકુલ રુઝાનજી એક વાત ખૂબ સરસ કરી આપે કે કોઈને કોઈ રીતે આખી આ ઘટનામાં સમાજ પોતે આગળ નથી આવતો અને એના કારણે આખી વસ્તુ વધે છે ને ખાસ કરીને આપે જે વાત કરી કે દીકરી કોઈને નથી જોતી વહુ બધાને જોઈએ છે